स्टूडेंट्स होप यू ऑल आर डूइंग वेल। सी प्रीवियसली આપણે તમારું કંપની નો ટુ એનું યુનિટ નંબર 1 એનું ચેપ્ટર 2 બોર્ડ ઓફ ડિરેક્ટર્સ એમાં આપણે ડિસ્કસ કરતા હતા અબાઉટ ધ ડિરેક્ટરશિપ કે કોઈ પણ એક પર્સન છે એ મેક્સિમમ ટુ મેક્સિમમ કેટલી કંપનીઝ જે છે એનો ડિરેક્ટર બની શકે અથવા તો કેટલી કંપનીઝ જે છે એની અંદર ડિરેક્ટરશિપ લઈ શકે બરાબર જેમાં આપણે બિફોર કમેન્સમેન્ટ પણ જોઈ લીધું અને આફ્ટર કમેન્સમેન્ટ પણ જોઈ લીધું बराबर के भाई केवी रीते जे छे आफ्टर कमेंसमेंट ए लोको ए वस्तु ने ध्यान में लेता होय छे के भाई एक वर्ष नो समय तमने आपे तमारे मां कंपनी चूज करी लेवानी अने पछी जे छे ए लोको ने कंपनी रजिस्टर ने इन्फो करी देवा। हवे अहींया तमने लीगल पोजीशन जे छे ए आपेली छे बराबर। सो लीगल पोजीशन बेसिकली जो व्यक्ति जे छे ए डायरेक्टर तरीके आवतो होय छे एना करता मेटर ए करे छे के डायरेक्टर तरीके आवा वाळो व्यक्ति जे छे रिप्रेजेंटेटिव तरीके काम करे तो शेर होल्डर ना एजेंट तरीके काम करे आपणे कही शकीए बराबर। पछी तमने एवुं पण कीधुं छे एज एन एम्प्लॉय एज वेल एज एन ऑफिसर एंड देन कम्स टू एज अ ट्रस्टी। शेर होल्डर्स बराबर कंपनी तो आर्टिफिशियल पर्सन कंपनी बिल्डिंग व्हील पर चाली ने कहवा न जाए कई जनरल मीटिंग में ना जाए बराबर। सो बेसिकली कंपनी is an artificial person, no doubt any identity છે એનું પાન કાર્ડ પણ હશે તમારી પાસે એના ડોક્યુમેન્ટ્સ પણ હશે એનું લીગલ સીલ પણ છે બટ ઈ જે કાઈ પણ કંપની છે જે એ એન્ટિટી જે છે ઈટ ઇઝ અ આર્ટિફિશિયલ પર્સન અને તમારે કોઈક લોકો જોશે એને મેનેજ કરવા માટે એમાં પણ વાત કરીએ આપણે પબ્લિક કંપનીની તો પબ્લિક કંપની જે છે એની અંદર બેસિકલી શેર હોલ્ડર્સ હોય છે હોય તો પ્રાઇવેટ લિમિટેડમાં પણ એની એક લિમિટ बराबर पण अहींया जे छे ए शेर होल्डर्स जे छे ए होय छे अने ए शेर होल्डर्स जे छे एना बिहाफ मां बधाई शेर होल्डर्स तो कई कंपनी नो तमारा 1 लाख शेर होल्डर्स होय तो कई 1 लाख शेर होल्डर्स कंपनी आवे तमारी ना बराबर। तो एना माटे तमारे एक अमुक रिप्रेजेंटेटिव्स छे अने आ बोर्ड ऑफ डायरेक्टर्स जे छे ई लोको शेर होल्डर्स ना रिप्रेजेंटेटिव तरीके काम करशे एटले के एना एजेंट तरीके काम करशे बराबर। सेकंड तमने कीधुं छे इट इज नॉट ट्रू to say that directors of a company are more than its agents barabar। see એમ કહેવા માંગે છે કે આ લોકો કંપનીના એજન્ટ છે directors લોકો જે છે એ કંપનીના એજન્ટ છે બેઝિકલી એ લોકો ખરેખર જે છે એ શેરહોલ્ડર્સના એજન્ટ છે કારણ કે જેટલું ભી શેરહોલ્ડર્સ હશે એના બિહાફમાં એ લોકો કામ કરશે જેટલું સારું આ લોકો કામ કરશે એટલું જ કંપનીનું પરફોર્મન્સ સારું થશે જેટલું કંપનીનું પરફોર્મન્સ સારું થશે એટલું જ જે છે એ સારું તમે શેરહોલ્ડર્સને ડિવિડન્ડ આપી શકશો એટલા જ તમારી કંપનીના શેર્સના પ્રાઇસ માર્કેટની અંદર વધારે તમને જોવા મળશે। આ બહુ કોમન એવી વસ્તુ છે અને તમે પ્રોબેબલી જાણો પણ છો બરાબર। તો એ જ એક વસ્તુ કીધું છે કે આ લોકો એજન્ટ તરીકે કામ કરે છે અને કંપની જે છે એને રિપ્રેઝન્ટ કરે છે। નેક્સ્ટ તમને કીધું છે કે દે હેવ સર્ટેન પાવર્સ और दे हैव सर्टेन मैटर्स इंडिपेंडेंट फॉर्म्स बराबर। कहेवानो मतलब एवो छे के ए लोको पासे घणा बधा मैटर्स नी अंदर इंडिपेंडेंट पावर्स होय छे એટલે કે એને કોઈને પૂછવાની જરૂરિયાત છે નહીં। હા એક વસ્તુ છે કે એ લોકો લાયબલ છે શેર હોલ્ડર્સ ટુવર્ડ્સ એટલે કે એ લોકો એ વસ્તુ મગજમાં રાખીને ચાલવી પડે કે આપણે આ જે કંઈ પણ કામ કરીએ છે એ કામ શેર હોલ્ડર્સ છે એના રિપ્રેઝન્ટેટિવ તરીકે કરીએ છે બરાબર અને નહીં કે એ રીતે કામ કરીએ છીએ કે ભાઈ શેર હોલ્ડર્સ નું જે થવું હોય જાય થાય કંપનીના પ્રોફિટ નું જે થવું હોય થાય કંપનીના ટર્નઓવર નું જે થવું હોય થાય એવું ચાલે નહીં। નો ડાઉટ તમને ઇન્ડિપેન્ડન્ટ પાવર્સ છે તમે કેશો એમ જ થશે બોર્ડ ઓફ ડિરેક્ટર્સ કે એમ જ થાય પણ દે આર લાયબલ ટુ શેર હોલ્ડર્સ ફાઈન। સો એ એક વસ્તુ જે છે એ તમને કીધેલી છે બાકી એ લોકો પાસે નિર્ણય લેવાની સંપૂર્ણ શક્તિ છે એમાં ખાસ કરીને કંપનીના ડે ટુ ડે ડિસિઝન્સ માટે બરાબર। એમાં કઈ લોકો શેર હોલ્ડર્સ ને ફોન કરી કરીને પૂછે નહીં કે અમે આટલા એમ્પ્લોયને રિક્રુટ કરીએ કે નહીં આને એની પોઝિશન ઉપરથી કાઢીએ કે નહીં
बराबर, तो ये वस्तु छे। नेक्स्ट हमें कीधु छे सम पावर मे अकॉर्डिंग टू आर्टिकल्स बी एक्सरसाइज्ड बाय द डायरेक्टर्स, बराबर अमुक जे छे ये आर्टिकल्स नी अंदर तमने पावर्स आपेला होय, आर्टिकल्स ऑफ एसोसिएशन जे डायरेक्टर्स लोको जे छे ए एक्सरसाइज करता होय छे बेसिकली, बराबर। એટલે કે ये तो सीधी साधी वस्तु छे, आर्टिकल में लखेलो छे के आटला आटला निर्णयो जे छे आटला आटला डिसीजंस जे छे ए डायरेक्टर्स लोको लेशे, तो ऑफ कोर्स डायरेक्टर्स लोको लेशे ज, बराबर। અને એની પાસે ઇન્ડિપેન્ડન્ટ પાવર્સ છે। સર્ટેન અધર પાવર્સ મે બી રિઝર્વડ ફોર ધ શેર હોલ્ડર્સ ઇન જનરલ મીટિંગ, હા દરેક વસ્તુ માટેના વોટિંગ પાવર્સ ને એ બધું છે એ શેર હોલ્ડર્સના હાથમાં હોય છે, અને જનરલ મીટિંગ જે છે એની અંદર તમારા ખરડો પસાર કરવાનો હોય અને એના અકોર્ડિંગ ટુ જ એ વસ્તુઓ ચાલે, બરાબર એના અકોર્ડિંગ ટુ જ જે છે એ ડિસિઝન મેકિંગ લેવામાં આવતું હોય છે। તો એ એક વસ્તુ જે છે એ આની અંદર તમને કીધેલી કે ભાઈ હા અમુક પાવર્સ જે છે એ શેર હોલ્ડર્સ લોકો જે છે એના હાથમાં જ હોય છે, પછી જનરલ મીટિંગ ની અંદર તમે ખરડો પસાર કરી અને એ પાવર્સ ને તમે એક્સરસાઇઝ કરી શકો છો। નેક્સ્ટ તમને કીધું છે ધ ડિરેક્ટર્સ આર હાયર પર્સનલી લાયબલ વેર, બરાબર દર વખતે લોકો કંપની જ જે છે એના માટે લાયબલ નથી, નહીતર કંપનીના રૂલ્સ રેગ્યુલેશન્સ, પણ અમુક રૂલ્સ રેગ્યુલેશન્સ એ લોકો બ્રેક કરે છે કે પર્સનલ કોન્ટ્રાક્ટ કરે છે તો એમાં જે છે એ લોકો પર્સનલી લાયબલ ગણાશે, એમાં કંપની લાયબલ નહીં ગણાય, કંપની ઉપર શું ફાઇલ ન થાય પણ ડિરેક્ટર ઉપર શું ફાઇલ થાય અને ડિરેક્ટર જે છે એને એની પોઝિશન ઉપરથી રિઝાઇન કરી દેવું પડે, બરાબર। તો એ બી એક વસ્તુ તમને અહીંયા આપેલી છે। એમાં ફર્સ્ટ તમને કીધું છે ધ કોન્ટ્રાક્ટ ઇઝ ઇન ધર ઓન નેમ્સ, બરાબર એવા કોન્ટ્રાક્ટ જે મારા નામ ઉપર મેં બનાવેલા છે એમાં કંપની કે રિસ્પોન્સિબલ ગણાય નહીં, આમાં હું પર્સનલી જ લાયબલ ગણાવ છું। આજે હું એક કોઈ વ્યક્તિ સાથે મેં કોન્ટ્રાક્ટ કર્યો હોય એની પાસેથી જે છે 50 લાખ રૂપિયા લીધેલા હોય કે બેંક પાસેથી 50 લાખ લીધેલા હોય અને એની અંદર જે કઈ પણ અગ્રીમેન્ટ એવું બધું મેં કરેલું છે, આમાં કોન્ટ્રાક્ટમાં બેંક અને મારે સમજવાનું હોય, આમાં કઈ બેંક કંપની પાસેથી પૈસા ન વસૂલે, મારી પાસેથી વસૂલે, મારી પર્સનલ પ્રોપર્ટી જપ્ત કરી લે, બરાબર। તો એ એક વસ્તુ છે। નેક્સ્ટ કીધું છે કે ધે યુઝ ધી કંપનીઝ નેમ ઇનકરેક્ટલી, બરાબર એ લોકોએ જો કંપનીનું નેમ જે છે કંપનીનું નામ જે છે એ ઇનકરેક્ટલી યુઝ કર્યું હોય, એટલે કે વર્ડ લિમિટેડ ના બદલે પ્રાઇવેટ લિમિટેડ યુઝ કર્યું હોય અને પછી પોતાના પાવર્સ એક્સરસાઇઝ કરેલા હોય તો આ ખોટી વસ્તુ છે, અને આ કેસની અંદર જે છે એ બેઝિકલી એ લોકો પર્સનલી લાયબલ ગણે છે, આમાં કંપનીનો કોઈ વાંક નથી, એ લોકોએ ભૂલ કરેલી છે ને એ લોકોએ ભૂલ કરી અને પછી સિગ્નેચર કરી દીધા છે, જોયું નથી એ લોકોએ એઝ અ ડિરેક્ટર કે આવા ડોક્યુમેન્ટ્સ પાસ થઈ ગયા છે, આ કેસની અંદર એ લોકો જ લાયબલ ગણાશે, ફાઇન। થર્ડ તમને કીધું છે ધ કોન્ટ્રાક્ટ ઇઝ સાઇન્ડ ઇન સચ અ વે ધેટ ઇટ ઇઝ નોટ ક્લિયર વેધર ઇટ ઇઝ ધ પ્રિન્સિપલ ઓર ધ એજન્ટ હુ સાઇન, ઇટ મીન્સ કે કંપની કે પર્સનલી જે છે એ સાઇન કરવામાં આવેલા છે, આ વસ્તુ જો ક્યાંયથી નક્કી જ ન થઈ શકતી હોય તો આવા કેસીસની અંદર છે ને આ જે કોઈ પણ ડિરેક્ટર હોય ને એને જ રિસ્પોન્સિબલ ગણવામાં આવે, બરાબર। ક્યાં કેસમાં કે જ્યાં કેસ જે કેસમાં કંપનીએ સિગ્નેચર કરેલી છે કે એજન્ટે સિગ્નેચર કરેલી છે, એટલે કે ડિરેક્ટરે ઇન્ડિવિજ્યુઅલી જે છે એ સિગ્નેચર કરે છે, બીજા કોઈ ડિરેક્ટરની પરમિશન નથી લીધેલી, બરાબર કંપનીના નિયમમાં કોઈ પણ પ્રકારના ડોક્યુમેન્ટ સાઇન કરી નાખ્યા છે કે જે ન કરવા જોઈએ, તમામ કેસની અંદર એ વ્યક્તિ પર્સનલી લાયબલ રહેશે। તો કે બોર્ડ ઓફ ડિરેક્ટર્સને એનાથી નુકસાન ન થાય, ઇન્ડિવિજ્યુઅલ પર્સનને નુકસાન થાય, એને એની પોસ્ટ ઉપરથી રિઝાઇન કરી દેવું પડે, બરાબર। લાસ્ટમાં તમને કહે છે તે એક્સિટ ધ પાવર્સ ગિવન ટુ ધેમ બાય ધી મેમોરેન્ડમ ઓફ આર્ટિકલ્સ, એમઓએની અંદર બરાબર મેમોરેન્ડમની અંદર એને જેટલા પણ અથવા તો આર્ટિકલ્સ ઓફ એસોસિએશન જે છે એની અંદર જેટલા પણ એને આપવામાં આવેલા પાવર્સ છે, બરાબર એ તમામ પાવર્સને એને એના બિયોન્ડ જે છે એ કંઈ પણ વસ્તુ કરેલી છે, બરાબર તો એમાં એને રિસ્પોન્સિબલ ગણવામાં આવશે। આજે મેમોરેન્ડમમાં એવું લખેલું હોય કે તમે જે છે એ કંપનીના નામને બદલી શકશો નહીં, તમે કંપનીના નામમાં કોઈ પણ પ્રકારનો ચેન્જ લાવી શકશો નહીં બોર્ડ ઓફ ડિરેક્ટર તરીકે, તોય આ લોકો બદલે છે કોઈ પણ પ્રકારની જે છે એ ખરડો પસાર કર્યા વગર, એટલે એ લોકો આના માટે લાયબલ ગણાય છે, બરાબર ચેક્સ ઇસ્યુ કરી દે છે વગર કારણના કે એવા કોઈ કેસીસ આવે છે વગર જે છે એ બેંકની અંદર પૈસા એ લોકો કોઈ પણ પ્રકારના
ચેક લખી નાખ્યા છે બરાબર, ચેક બાઉન્સ થાય છે ને આવું બધું થાય છે તો પર્સનલ લાયબિલિટી ગણાય. સેકન્ડ તમને કીધું છે ડિરેક્ટર્સ એઝ એન એમ્પ્લોય, બરાબર. આપણે જે છે અત્યારે ડિસ્કસ કરીએ છીએ લીગલ પોઝિશન, એમાં ડિરેક્ટર્સ જે છે એ લોકો એમ્પ્લોય તરીકે પણ કામ કરતા. તમે ઘણી વખત જોયું હશે કે એ લોકોને સેલરી આપવામાં આવતી, સેલરી ઓફ ડિરેક્ટર એવું તમે લખતા હતા બરાબર. અકાઉન્ટ જયારે તમે પ્રિપેર કરો છો બરાબર, તો એમાં સેલરી ઓફ ડિરેક્ટર લખે છે. તો ઘણા ડિરેક્ટર સેલેરાઇડ પણ હોય છે, અથવા તો તમે એને સેલેરીડ કહી શકો. સેલરી ડિરેક્ટર હોય એ લોકો બેઝિકલી એક્ટિવ ડિરેક્ટર્સ હોય છે, કંપની અંદર આવે છે, દર મહિને એમનો પગાર લે છે. હા, ડિવિડન્ડ ને એ બધું મળે છે એ અલગ વસ્તુ છે, પણ અહીંયા જે છે એ એમ્પ્લોય તરીકે કામ કરે છે અને દરેક લોકો જે છે એને પગાર આપવામાં આવે છે બરાબર. તો એ એક વસ્તુ છે અને એમ્પ્લોય તરીકે એ લોકો ખરેખર કામ કરે છે. બેઝિકલી એ લોકો જે છે આપણે કેમ ડિપાર્ટમેન્ટલ હેડ હોય એના તરીકે કામ કરે છે, એટલે કે ડિપાર્ટમેન્ટલ હેડ ને જે છે એ મેનેજ કરે છે, એના નીચે આવતા એમ્પ્લોયઝ ને મેનેજ કરે છે, એના નીચે આવતા મજૂર લોકો જે છે એને પણ મેનેજ કરે છે બરાબર. સો એમ્પ્લોય તરીકે પણ કામ કરે છે. મેજર ડિસિઝન મેકિંગ એની છે, નાના નાના ડિસિઝન મેકિંગ હોય તો પણ એ લોકો જે છે એની અંદર પાર્ટિસિપેશન આપે છે. ફાઇન, સો યસ, એ લોકો એમ્પ્લોય તરીકે પણ કામ કરે છે. પર્ટિક્યુલર આ સેશનની અંદર આપણે શું શું વસ્તુ ડિસ્કસ કરી, તો કે ડિરેક્ટર્સ જે છે એજન્ટ તરીકે કેવી રીતે કામ કરે છે બરાબર, અને ડિરેક્ટર્સ જે છે એ એમ્પ્લોય તરીકે કેવી રીતે કામ કરે છે બરાબર. કમિંગ સેશનની અંદર આપણે ડિરેક્ટર ઓફિસર તરીકે કેમ કામ કરે છે અને કંપનીના ટ્રસ્ટી તરીકે કેમ કામ કરે છે એ વસ્તુ ડિસ્કસ કરશું બરાબર. સો યસ, પર્ટિક્યુલર લીગલ પોઝિશન આ પહેલો ભાગ થયો છે. બીજા ભાગની અંદર બીજા બે પોઈન્ટ્સ છે એ ડિસ્કસ કરશું. અત્યારે અહીંયા સુધી રાખીએ. થેન્ક યુ સો મચ.